વધુ એક શિક્ષક બન્યો છે હેવાન અને વિદ્યાર્થીને ફટકારી છે સખત સજા. વાત સુરતના ઉધના વિસ્તારની લિટલ સ્ટાર સ્કૂલની છે, જ્યાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષકે એક પછી એક 12 લાફા ઝીકી દીધા. શિક્ષકે માત્ર હાથ જ નહીં પગ પણ ચલાવ્યા અને વિદ્યાર્થીને લાત પણ મારી. કદાચ માની લઈએ કે વિદ્યાર્થીનો વાંક હશે, તેણે ક્લાસમાં મસ્તી કરી હોય કે પછી હોમવર્ક નહીં કર્યું હોય, જો આ વાત સાચી પણ હોય તો પણ વિદ્યાર્થીને આવી આકરી તાલીબાની સજા તો ન જ આપી શકાય. એક શિક્ષક માનવીય સંવેદના નેવે મૂકી બાળકને ઉપરા છાપરી લાફા મારે તે જરાય યોગ્ય ન ગણી શકાય. આ સજા દરમિયાન વિદ્યાર્થી કાન પકડીને માફી માંગતો રહ્યો, કરગરતો રહ્યો, સજા ન આપવા માટે વિનંતી કરતો રહ્યો, પરંતુ શિક્ષકને સહેજ પણ દયા ન આવી અને ચાલુ ક્લાસે જ વિદ્યાર્થીને બેરહેમીપૂર્વક તે મારતો રહ્યો. આ તમામ ઘટના ક્લાસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થતી રહી અને ત્યારબાદ આખોએ આ મામલો સામે આવ્યો. એને લઈને આવી, પછી એનો કાન લાલ લાલ હતો ને, તો એમ કે સુજો એમ કે તારો કાન દુખતો બંધ નહીં થાય, આપણે એમ કે દવાખાને જઈએ એમ કે. પછી એમ એ બેનને વળગીને બહુ રડવા માંડ્યો, રડવા માંડ્યો તો એમ કે માસી એમ કે મને સરે બહુ જ માર્યો, એટલે હટપાર વગરનો તમાચા તમાચા માર્યા ને લાટે લાટે મને માર્યો છે. એ સાહેબે પકડીને ડકાઈ સાહેબને પકડીને 18 તમાચા ને એક લાટ મારીને એને એટલો માર્યો છે ને સાહેબ, માર તમે જોયો, હા એટલો માર્યો છે, એટલો ટોર્ચર કરીને માર્યો છે એમને. ને પાછા એમ કે તને હજુ પાઇપ થી માટીશ, તને હજુ ગેસ, હા પોલીસ ફરિયાદ કરવી છે. તો આ બાળકને પડેલા સખત મારથી તેનો કાન સૂજી ગયો. પોતાના બાળકની દશા જોઈને રોષે ભરાયેલા વાલી સ્કૂલ પહોંચ્યા અને સીસીટીવી ફૂટેજ જોઈ અને તેમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. વાલીઓએ પણ કાયદો હાથમાં લીધો અને શિક્ષકની બરાબરની ધોલાઈ કરી. શાળા સંચાલકોએ મામલો વકરતો જોઈ અને પોલીસને બોલાવી. પોલીસ સ્કૂલમાં પહોંચી અને વિદ્યાર્થીને માર મારનાર શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ આવી. પીડિત વિદ્યાર્થીના વાલીઓ દ્વારા શિક્ષક વિરુદ્ધ ફરિયાદ આપવાની તૈયારી પણ હવે શરૂ કરાઈ છે.